नमस्ते मित्रों, हूँ हरिवर्धन चौकसी, आप सबनों स्वागत करू छू। मित्रों, घणा बधा लोको कुंडली बतावा आवे छे, प्रश्नों पूछे छे, मारो कयो ग्रह नबळो, कयो ग्रह सबळो, एना उपाय लई जाय छे, करे छे, वधु थाय। मित्रों, घणी वखत मारी पर फोन आवे छे कि भाई अमे कोई सामान्य उपाय थी, एक नाना सरखा उपाय थी अमे अमारा ग्रहोने कई रीते सुधारी शकीए। मित्रों, आनु वर्णन छे लाल किताब में, बहुत सरस नाना नाना उपायों आपा छे। पण जनरली जो आपणे आपणा जन्म कुंडलीना बेसिक ग्रहोने जाणीए ने एना उपाय करिए तो फायदो। पण आजे आपणे एवा एक सामान्य उपायो जाणीए कि भाई आपणा जे नव ग्रहो छे एकदम सामान्य कया उपाय छे जेने आपणे करिए तो आपणो ए ग्रह मजबूत थाय। तो मित्रों, सौथी पहेलो ग्रह छे गुरु। गुरुने सारो करवा माटे आपणे शू करवू जोईए? तो कि भाई पिता आपना करेला गुरु, अपना ब्राह्मण जे आपने ते आवता होय, दादा अने ते सिवायना वडील, एना आशीर्वाद लेवा जोईए तो आपणो गुरु सारो थाय। ते सिवाय पीळा कपड़ा पहेरीए, सोनू पहेरीए, धार्मिक स्थान पर जईने कोई धर्मने लगती सारी वात सांभळीए तो गुरु सारो थाय। माथा पर पीला कलर की टोपी पहेरीए तो पण गुरु सारो थाय। बीजू कई नहीं करता तो मंदिर में जईने एक 5 मिनिट 10 मिनिट बेसी आवो तो पण तमारो गुरु सारो थशे। तो मित्र, आटला नाना नाना उपाय थी तमारो गुरु तमे सारो करी शको छो। हवे जोईए सूर्य। सूर्य ने सारू करवा माटे तो सौथी सरस आपने सूर्य ने जल चढ़ावू जोईए, तांबाना वासण में पानी पीवू जोईए, तांबानी वस्तु अपना शरीर पर धारण करवी जोईए, एनाथी आपणो सूर्य सारो थई शके छे। सवारे वेला उठीने गार्डन जेवी जग्या में जे पेलू झांकड़ पड़ू होय एनी पर खुला पगे चालो ने तो पण तमारो सूर्य अप थाय, सूर्य मजबूत थाय। तो मित्रों, आ रीते अपना सूर्य ने सारो करवा माटे बहु नाना नाना उपायों लाल किताब में बहु सरस रीते वर्णवेला छे। रात्रे सूती वखते तमारा पगना तड़िया पर आंकड़ानू दूध मालिश करीने सूई जाओ छो तो पण तमारो सूर्य सारो थाय। हवे जोईए मित्रों चंद्र। तो नारियलनू पाणी पीवाथी आपणो चंद्र सारो थाय छे। सींगोड़ा खाईए तो चंद्र सारो थाय। પાણીમાં થતા ફળોનું જો આપણે સેવન કરીએ તો આપણો ચંદ્ર મજબૂત થાય। રાત્રે ચંદ્રના દર્શન કરવાથી અને સૌથી સરસ ચંદ્રનું જો ફળ જોઈતું હોય તો માતાના આશીર્વાદ લો, માતાની સેવા કરો। બસ આટલા નાના ઉપાયથી તમે તમારા ચંદ્રને મજબૂત કરી શકો છો। હવે જોઈએ શુક્ર। શુક્રને સારો કરવા માટે આપણે ગાયની સેવા કરવી જોઈએ, પત્ની સાથેના સંબંધો સારા રાખવા જોઈએ, અને ખેતરમાંથી માટી લાવી એને ચોળીને સ્નાન કરીએ તો પણ આપણો શુક્ર ખૂબ મજબૂત થાય। હવે જોઈએ મંગળ। મંગળ જો આપનો ખરાબ છે કુંડળીમાં તો ઘણા બધા પ્રોબ્લેમ્સ આપને આવે છે। મંગળને બે રીતે જોવાય, સારો મંગળ, ખરાબ મંગળ। તો મિત્રો, જ્યારે મંગળથી તકલીફ આવે ત્યારે સૌથી પ્રથમ ભાઈ સાથેના સંબંધો સુધારો, હનુમાનજીની આરાધના કરો, અને રેવડી, તમારો મંગળ વધારે ખરાબ છે તો એક મુઠ્ઠી રેવડી ઓવારીને વહેતા પાણીમાં વહાવો અથવા હનુમાનજીને ચડાવી દો, આનાથી પણ તમને મંગળમાં ખૂબ રાહત મળશે। તાંબાની વસ્તુનું દાન કરવું જોઈએ, આનાથી પણ આપણો મંગળ ખૂબ સરસ થઈ જાય છે। આનાથી આગળ જોઈએ તો લાલ કિતાબમાં જેનું વર્ણન બહુ જ મહત્ત્વનું ગણવામાં આવ્યું છે, બુધ। બુધ એટલે બુદ્ધિ। મિત્રો, કિતાબ કહે છે કે બુધ જનરલી ખરાબ હોતો નથી, બુધને આપણે ખરાબ કરીએ છીએ। તો આ બુધ ખૂબ મહત્ત્વનો ગ્રહ છે, આપણામાં કહેવાય ને વિનાશકાલે વિપરીત બુદ્ધિ। તો આને કઈ રીતે સમજવું? તો આને જો ખરાબ થતો હોય, આપણે બુદ્ધિ વિરુદ્ધનું કામ કરતા હોઈએ, આપણું મગજ નહીં ચાલતું હોય, આપણા મગજ પર કંટ્રોલ નહીં હોય, વધારે પડતો ગુસ્સો આવતો હોય, કોઈ કામમાં આપણે સમજણ જ નથી પડતી, ત્યારે બુધના ઉપાય કરવા જોઈએ। અને બુધનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે નાક વિંધાવવું, છ
छन्नू कलाक चांदीनो तार राखो, छन्नू कलाक पछी ए तार काढ़ी नाखो, नाक भले पुराई जतो, आ नाना सरखा उपाय थी तमारो भूत तात्कालिक पणे प्रबळ थाय। जमरूखनो दान करी शकाय, बहनोनी सेवा करवी जोईए, मोटी होई बहन तो बहनना आशीर्वाद लेवा जोईए, ने पक्षीओने ચણ નાખવું જોઈએ, અને એમાં બી જો તમે લીલા મગ ખવડાવો છો તો બહુ જ સરસ, તો તમને વ્યાપાર નોકરીમાં પણ ખૂબ સારા ફળ મળે છે, તો આ પણ તમે ચોક્કસપણે કરી શકો છો। અને દરેક માણસે પોતાનો બુધ હંમેશા મજબૂત રાખવો જોઈએ। બુધ એટલે બુદ્ધિ, બુધ એટલે ભણતર, બુધ એટલે બેન બેટી, ને બુધ એટલે નોકરી ધંધો વ્યાપાર। તો આ નાના નાના ઉપાયથી તમે તમારા બુધને મજબૂત રાખી શકો છો। મિત્રો, આગળ જોઈએ શનિ। શનિ પણ એવો ગ્રહ છે કે જેને આપણે તાત્કાલિક બહુ નાના સરખા ઉપાયોથી આપણે એને સારો કરી શકીએ। સૌથી પહેલો ઉપાય છે ખોટું કર્મ નહીં કરવાનું। જેનો શનિ ખરેખર સારી પોઝિશનમાં બેઠો હોય કુંડળીમાં, એવા વ્યક્તિએ માંસાહાર અને શરાબથી દૂર રહેવું જોઈએ। કુટુંબમાં જોઈએ તો આપણા કાકા મોટા બાપા, ફોઈઓ ફૂવા ભત્રીજાઓ એની સાથેના સંબંધો સારા રાખવા જોઈએ। શનિ ક્યારે પણ ખરાબ નહીં થશે। શનિના જાનવરોને ખાવાનું નાખો। શનિના ચાર જાનવર છે, કાગડો, કૂતરો, ભેંસ અને માછલી, આને ખવડાવો, શનિ સરસ થઈ ગયા। કુટુંબના સંબંધો સારા રાખો, શનિ સારા થઈ જશે। આની આગળ ચાલીએ તો કે ભાઈ રાહુ, રાહુ કુંડળીમાં ખરાબ છે, આપણે રાહુને સારો કરવો છે, તો રાહુને સારો કરવો છે તો પહેલાં સૌથી પહેલાં જો તમારું સાસરું હોય તો સાસરાના સંબંધ સુધારો, આનાથી રાહુ સારો થશે। માટી, કાળી માટીથી માથું ધુઓ, એનાથી રાહુ સારો થશે। કંબલ દાન કરવું જોઈએ કોઈ ગરીબને, જરૂરિયાતમંદને, તો રાહુ સારો। બોડીમાં ઇન્ફેક્શન ફેલાવી રહ્યો છે રાહુ, તો એક મુઠ્ઠી જવ માથા પરથી ઓવારી દૂધથી ધોઈને કચરાપેટીમાં નાખી દો, નાળામાં વહાવી દો, ગટરમાં નાખી દો, આ કરો, તો તમારા બોડીમાંથી ઇન્ફેક્શન ધીરે ધીરે શાંત થશે। તો આ રીતે દરેક ગ્રહોને બહુ નાના સામાન્ય ઉપાયથી આપણે એને કવર કરી શકીએ, અને લાલ કિતાબ આ જ બતાવે છે। આનાથી આગળ ચાલીએ તો કે ભાઈ કેતુ, કેતુ ખરાબ છે આપની કુંડળીમાં, આપણે કેતુને મજબૂત કરવો છે, તો લીંબુ કેળા આપણે દાન કરી શકીએ, ખાટી આમલી દાન કરી શકીએ છીએ, કાળા તલ દાન કરી શકીએ છીએ, ત્રણ લીંબુ ત્રણ કેળા માથા પરથી ઉવારીને વહેતા પાણીમાં વહાવી દો અથવા મંદિરમાં દાન કરી દો, તમારો કેતુ સારો થઈ ગયો। મિત્રો, ઘણા બધાને મેં જોયા છે, કોઈક એવા વ્યક્તિઓ છે જે લોકો તમને બહુ મોટી મોટી બધી વાતો બતાવે છે, અને ઘણા એવા વ્યક્તિ છે જે એમ કે ભાઈ આ સામાન્ય ઉપાય, પણ એ વ્યક્તિને ખબર નથી હોતી કે ભાઈ આ કુંડળીમાં બે રીતના ગ્રહ જોવાય, સારો ને ખરાબ। ઘણી જગ્યા પર મેં એવું સાંભળ્યું છે કે આટલું કરી નાખો કે ભાઈ સામાન્ય રીતે, તો કે ભાઈ એક માણસ કહે કે ભાઈ ચંદ્ર ખરાબ છે તો દૂધ પી લો, ચંદ્ર સારો થઈ જશે। ના, આવી ભૂલ નથી કરવાની, કારણ કે ચંદ્ર જો તમારા ખરાબ સ્થાનમાં છે, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, દસમા સ્થાનમાં, તો દૂધથી આપણને નુકસાન થશે, તો ત્યારે દૂધ પીવાનું આપણે ટાળવું જોઈએ। તો આપણે જે બીજા ઉપાયો જે આજે જોયા ને, એવા નાના નાના સરળ ઉપાયો આપણે કરવા જોઈએ છે। શાસ્ત્રોમાં બહુ જ સરસ એનું વર્ણન આપવામાં આવ્યું છે, બરાબર। કેતુ વધારે ખરાબ હોય ને તો પીપળાને પાણી પીવડાવો, અને તાંબાના ચોરસ પતરાના ટુકડા લો, એમાં હોલ કરી દો વચ્ચે, અને એ ટુકડા માથા પરથી ઉવારીને નદીના વહેતા પાણીમાં વાવજો, ચોક્કસપણે કેતુ સારો થઈ જશે। કેતુ માટે તો કિતાબ એમ કહે છે કે જો તમે દોડો છો ને તમારા શરીર પરથી પસીનો રેલાય છે, તો કેતુ ક્યારેય તમને હેરાન નહીં કરે। તો મિત્રો, કેટલા સરળ અને કેટલા નાના નાના ઉપાય, તો આ ઉપાયો જો આપણે સમજીએ ને કરીએ ને, તો આપણે આપણી કુંડળીના ગ્રહોને સારા કરી શકીએ છીએ। કોઈ પંડિતની જરૂર નથી પડતી। સામાન્ય રીતે તમને જો એ ગ્રહનું ખરાબ ફળ મળતું હોય ને, તો આ વિડીયો સાચવી રાખજો, એનો અભ્યાસ કરજો, અને તમારી કુંડળીનો અભ્યાસ કરજો, અને પછી નક્કી કરજો કે મારી કુંડળીમાં આ ગ્રહ ખરાબ છે તો મારે આ ઉપાય કરવો જોઈએ। ઉપાય કરો અને પોતાના ગ્રહને સવળ બનાવો।
मित्रों ज्योतिष वास्तु ए बधी वस्तु एवी छे के ज्यां आपने दूतारा भेटी जाए ने तो आपने बहु बधा प्रॉब्लम्स उभा कर दे। तो पेली कहेवत छे आपनी गुजराती, बकरी काढ़ता ऊँट पेठू, एना जेवुं थई जाय छे। मैं घणी जग्या पर जोयुं छे, घणी जग्या पर मैं आ बधी वस्तुओ मार्क करी छे के ज्यां नॉलेजनी कमी, ज्ञाननी कमी गप्पा मारवामां तमने बकरू काढ़ता ऊँट पेसाड़ी दे छे, जिंदगी भर हैरान थवाय छे। तो मित्रों आ नाना सरखा जे उपाय आपवानुं कारण शुं हतुं, घणी व्यक्तिने एवुं लागे कि भाई मारे शुं करवुं, कई दिशामां जवुं, तो एवा व्यक्ति माटे आ वीडियो बहु जरूरी हतो। घणा लोकोने एवो प्रश्न हतो कि भाई नाना नाना उपाय होय ने तो अमे गमे त्यारे करी नाखीए। तो मित्रों आजे आ जे उपाय मैं आप्या छे एने बराबर समझजो, जाणजो, जिंदगीमां पोतानी कुंडलीનું ઓબ્ઝર્વેશન કરજો ને કોઈ કહે કે ભાઈ આ ખરાબ છે તો કે ભાઈ એનો ઉપાય હું કરી લઈશ, કોઈ પાઠ પૂજા આ તે કરવાની જરૂરિયાત નથી હોતી। તો મિત્રો આનાથી ડરવાનું નથી, કોઈક તમને ડરાવે તો ડરતા નહીં, અને જે પેલા ઊંટ વૈદ્ય છે એનાથી પણ ચેતીને ચાલજો, નહીં તો એ તમને કંઈ કહેશે ને તમે કંઈ કરશો તો ઉલટું પડશે। ઘણા ગ્રહોની જે ઓરા છે એ આપણા જીવનમાં દરેક વખતે અલગ અલગ રીતે આપણી સાથે જોડાતી હોય છે। તો ગ્રહના બે પાસા છે, સારો અને ખરાબ। મેં તમને જે કોમન ઉપાય આપ્યા છે તો એની પર ચોક્કસ ધ્યાન આપજો, અને આ વસ્તુ જો તમે તમારા જીવનમાં અમલમાં લાવશો તો હું એવું માનું છું કે તમે કોઈને પણ કહી શકો કે ભાઈ હું મારો ગ્રહ જાતે રિપેર કરી લઈશ। તો મિત્રો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, અને એટલો બધો શેર કરો કે ઘણા બધા લોકો પોતાની જાતે જ પોતાના ગ્રહોને બળવાન બનાવી શકે, બરાબર। તો હું હરિયોદન ચોકસી આપ સૌની રજા લઉં, ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે। તો ચાલો બદલીએ જિંદગી, નમસ્તે મિત્રો।